નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું સ્વાગત છે। મિત્રો, આજે હું કિચન કિંગ મસાલો કઈ રીતે બનાવો તેની રેસીપી આપની સાથે શેર કરવા જઈ રહી છું। સામાન્ય રીતે આ મસાલો પંજાબી સબ્જીમાં યુઝ થાય છે। આ મસાલાને પંજાબી સબ્જી ઉપરાંત રેગ્યુલર સબ્જીમાં પણ યુઝ કરી અને ટેસ્ટ વેરિએશન લાવી શકાય। તો ચાલો બતાવું હું કઈ રીતે બનાવું છું આ કિચન કિંગ મસાલો। કિચન કિંગ મસાલો બનાવવા માટે મેં કુલ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલ છે, જેનું લિસ્ટ હું આ રેસીપીના અંતમાં આપું છું। કિચન કિંગ મસાલો બનાવવા માટે આ ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે। તો મસાલાને શેકવાનું શરૂ કરીએ। સ્ટવની ફ્લેમ મેં અહીંયા સ્લો જ રાખેલી છે। જે મસાલાને શેકાતા વાર લાગે તે મસાલાને આપણે પહેલાં એડ કરીશું। તો સૌપ્રથમ હું એડ કરું છું 1 ટેબલસ્પૂન ચણા દાળ। શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલા વધુ શેકાઈ ન જાય। જો મસાલા વધારે શેકાઈ જાય તો તેનો કલર તેમજ સ્વાદ બદલી જાય છે, જે મસાલાનો સ્વાદ ખરાબ કરે છે। 20 સેકન્ડ પછી હું એડ કરું છું અડદ દાળ, જે મેં 1 ટેબલસ્પૂન લીધેલ છે। ફરી 10 સેકન્ડ પછી હું એડ કરું છું જીરું, જે મેં 1 ટેબલસ્પૂન લીધેલ છે। પાંચેક સેકન્ડ પછી રાઈ દાણા, જે મેં 1/2 ટેબલસ્પૂન લીધેલ છે। ફરી 5 સેકન્ડ બાદ હું એડ કરું છું ધાણા, જે મેં 2 ટેબલસ્પૂન લીધેલ છે। સાથે જ 1/4 ટેબલસ્પૂન અજમા તેમજ 1/2 ટેબલસ્પૂન dagarful લીધા છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે। ફરી 5 સેકન્ડ પછી હું એડ કરું છું તજ, જેની આપણે 2-3 સ્ટીક લેવાની છે, તેમજ 3 જાવંત્રી લીધેલ છે, 4 મોટી એલચી, 2 બાદિયા ફૂલ, 6 લીલી એલચી તેમજ 6-7 લવિંગ। આ મસાલા આપણે આ સિક્વન્સમાં જ એડ કરવાના છે। હવે હું એડ કરું છું મરી, જે મેં 1/2 ટેબલસ્પૂન લીધેલ છે, 1 ટેબલસ્પૂન કસૂરી મેથી, 6 નંગ સૂકા લાલ મરચાં તેમજ 5 તમાલપત્ર લીધેલ છે। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને કન્ટિન્યુઅસલી હલાવવાનું છે, જેથી મસાલા પર ડિઝાઇન ન પડી જાય। મિત્રો, આ મસાલામાંથી ખૂબ જ સરસ સુગંધ આવે છે, તેમજ આપણે સાફ જોઈ શકીએ છીએ કે મસાલામાં ક્યાંય દાજ પડેલી નથી। સ્ટવની ફ્લેમ સ્લો રાખી અને 2 થી 3 મિનિટ માટે હળવા એવા મસાલાને શેકવાના છે। મસાલામાંથી સરસ સુગંધ આવે છે, તો હવે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું। આપણું આ પેન ગરમ છે, માટે 1 મિનિટ માટે આ મસાલાને પેનમાં રાખીને જ હલાવીએ। મસાલાને ચેક કરવાના। આપણા મસાલા સરસ ડ્રાય રોસ્ટ થઈ ગયેલ છે। આ રીતે મસાલાને ક્રશ કરતા જ ખ્યાલ આવી જાય આપણે એટલા જ મસાલા શેકવાના છે। 1 મિનિટ પછી આ મસાલાને એક બાઉલમાં લઈ લઈએ। હવે ડ્રાય રોસ્ટ કરેલા મસાલાને ઠંડા પડવા દઈએ। ડ્રાય રોસ્ટ કરેલ મસાલા હળવા ઠંડા પડતા મસાલાને મિક્સચરના નાના જારમાં લઈ અને ક્રશ કરી લઈએ। મસાલાને આટલા પીસાઈ ગયા બાદ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન સૂંઠ પાવડર, 1/4 ટેબલસ્પૂન હળદર પાવડર, 1/4 ટેબલસ્પૂન જાયફળનો પાવડર તેમજ 1/2 ટેબલસ્પૂન મીઠું। ફરી બધું ગ્રાઇન્ડ કરી લઈએ, જેથી સરસ રીતે મિક્સ પણ થઈ જાય। તો મિત્રો,
તૈયાર છે આ આપણો કિચન કિંગ મસાલો. આ મસાલાને પંજાબી સબ્જીમાં, દાલ ફ્રાયમાં કે પછી મનપસંદ રેસીપીમાં યુઝ કરી અને ટેસ્ટ વેરિએશન લાવી શકાય. તો મિત્રો તમે પણ આ રીતે ટ્રાય કરજો કિચન કિંગ મસાલો. તેમજ કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ્સ પણ લખજો. આપના કોમેન્ટ્સ મારા માટે ખૂબ જ અમૂલ્ય છે. જો મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરી આપના ગ્રુપ્સમાં શેર કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.